નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મિત્રો, આજે આપણે ધોરણ 7 યુનિટ 2 સ્ટેપ બાય સ્ટેપ એની એક્ટિવિટી 1 જોઈશું. મિત્રો, વધુમાં જણાવવાનું કે આપણા જે પાઠ્યપુસ્તકનો જે લેસન શરૂ થાય છે અત્યારે, આ બીજો લેસન છે અને એની ડાબી બાજુ પણ એક કોડ આપેલો છે, તો એ કોડ સ્કેન કરીને પણ તમે દીક્ષાએ આપની મદદથી આ પાઠને ખૂબ સારી રીતે ભણી શકો છો. તો એમ પણ આપ સારી રીતે બધી જ વિગતો અથવા તો બધા જ વિષયના આવી રીતે માર્ગદર્શન મેળવી શકો છો. અહીંયા આપણે જોઈએ લેસન 2 એક્ટિવિટી 1, લિસન એન્ડ એક્ટ વર્ક ઇન ગ્રુપ. મિત્રો, આપણે ગ્રુપમાં જ કામ કરવાનું છે એમ કે છે, તો આપણે ધ્યાન આપીશું એક્ટ ઇન ગ્રુપ. અહીંયા એક કાગળ લીધેલો છે, સ્ક્વેર શીટ ઓફ પેપર, અને એના અહીંયા ચિત્ર વાઇઝ ક્રમ બનાવેલા છે. હું રેગ્યુલર પેજ લઈને બેઠો જ છું, આપને બતાવી દઉં. અહીં લખ્યું છે ટેક અ સ્ક્વેર શીટ ઓફ પેપર. અહીંયા આ ચોરસ કાગળની શીટ મેં લીધી છે. હવે એને શું કરવાનું છે? ફોલ્ડ ઇટ અલોંગ ધ મિડલ હોરિઝેન્ટલી, અને તેને હોરિઝેન્ટલી એટલે વચ્ચેથી આડું આવવું, અને આપણે ફોલ્ડ ઇટ એટલે વાળવાનું. આવું તમે આપ જોઈ શકો છો, ફોલ્ડ ઇટ એલોંગ ધ મિડલ એટલે વચ્ચેથી એને આડું વાળો, આપણે વાળી દીધું, આપ જોઈશું. પછી શું કહે છે? ધેન ફોલ્ડ ઇટ અગેન વર્ટિકલી એઝ શોન. પછી તમને ચિત્રમાં બતાવ્યું છે, હું અહીંયા તમને પ્રેક્ટિકલી બતાવું છું. ચિત્રમાં બતાવ્યા મુજબ તેને વર્ટિકલી એટલે ઊભું એને પણ અહીં મધ્યમાંથી વાળવાનું છે. ચાલો, આ પ્રમાણે એને આપણે વાળી લીધું. ઓકે, યુ ગેટ અ ફોલ્ડેડ સ્ક્વેર. આ તમને એક ફોલ્ડેડ સ્ક્વેર મળી ગયો. અહીંયા તમને એકદમ વાળેલો ચોરસ મળશે, આપ જોઈ શકો છો વાળેલો ચોરસ મળ્યો. હવે શું કરશો? તો કે ફોલ્ડ ધ રિમેનિંગ 3 ફ્લેપ્સ એઝ શોન. હવે તમારે જોજો મિત્રો, સહેજાને હું બ્રોડ કરી દઉં. ફોલ્ડ ધ રિમેનિંગ 3 ફ્લેપ્સ એઝ શોન. હવે જે એક લીટી વચ્ચે રહી જાય છે, મિસ થઈ ગયું, સોરી. નાવ ફોલ્ડ વન ઓફ ધ ફ્લેપ્સ બેકવર્ડ. હવે આ જે ફોલ્ડેડ મળ્યો છે આપણને સ્ક્વેર, એનો એક ફ્લેપ લેવાનો છે. આ ફ્લેપ થાય 1, 2, 3 એન્ડ 4, આ ફ્લેપ થશે. તમે જ્યારે પ્રેક્ટિકલી બનાવશો ત્યારે એનો એક ફ્લેપ જે છે બેકવર્ડ લઈ લેવાનો છે. આ મેં લઈ લીધો, એક જે ભાગ છે ફ્લેપ કર્યું છે આને, બરાબર, વાળેલો ભાગ એને આપણે અહીં લઈ લેવાનું છે, વાળી દીધું. હવે શું કરવાનું છે? એક વાળી દીધો એટલે બાકી કેટલા વધ્યા? 3, 4માંથી. ફોલ્ડ ધ રિમેનિંગ 3 ફ્લેપ્સ એઝ શોન. બતાવ્યા મુજબ બાકીના 3 ફ્લેપ પણ તમે વાળો એમ છે. તો આ વાળી લીધા, યુ કેન સી હિયર. નાવ વોટ વિલ હેપન? નાવ યુ ગેટ અ ટ્રાયેંગલ. હવે આપ જોઈ શકો છો કે એક ફ્લેપ પાછળ વાળી દીધો, બીજા 3, હવે તમને આ ત્રિકોણ મળ્યો. આપ જોઈ શકો છો, સરસ મસ્ત મજાનો ત્રિકોણ બની ગયો. પુટ યોર ફિંગર ઇનસાઇડ ધ ટ્રાયેંગલ ટુ મેક અ કેપ. કેપ બનાવવા માટે તમારે જે આંગળી છે એ આ ટ્રાયેંગલની અંદર લગાવવા એમ કે છે. તો નાવ મેક ધ 2 એન્ડ્સ ઓફ ધ કેપ મીટ. હવે આંગળી વચ્ચે નાખીને પછી આને આમ થોડુંક પ્રેસ કરીને બે જે છેડા છે, સોરી બે જે છેડા છે એ છેડાને મીટ એટલે અહીંયા ભેગા કરો. આપણે ભેગા કરી દીધા 2 કેપ્સના જે આ જે કેપ બની હતી પહેલાં, ફરીથી એકવાર આવો ટ્રાયેંગલ હતો, આ ટ્રાયેંગલને ફરી આમ બંને છેડા ભેગા કરીને બરાબર એને પ્રેસ કરી દેવાના છે. નાવ વોટ હેપન? કેરફુલી પુલ ધ બેઝ, અને કાળજીપૂર્વક એનો જે નીચેનો ભાગ છે અહીંયા આમ નીચેનો ભાગ કયો છે એટલે નીચેનો ભાગ કાળજીપૂર્વક ખેંચો. ચલો, મેં આ નીચે રાખ્યું અને આ કાળજીપૂર્વક હું ખેંચી રહ્યો છું. અહીંયા સેટ સેટ કરી દઈએ, આ ખેંચો. ચાલો, જોઈ શકો છો, પ્રેસ ધેમ
साइडवेज अने बाजू जे छे साइडवेज एटले कया, तो कि आपणे खेंच्यो आ पार्ट पछी आ जे बे बाजूने आपणे प्रेस करी देवानो छे, व्यवस्थित रीते आपणे एने सरखू करीने एने प्रेस करी देशो। तो तमे जोई शको छो, आ प्रेस मैं करी दीधुं, तमारी होळी तैयार छे। सरस मजानी होळी आपणे बनाई दीधी। तो आ पहली एक्टिविटी छे, खूब सरस इंटरेस्टिंग एक्टिविटी छे, तमामने आई थिंक, हूँ मानु छू, आ बधाने आवडी जशे। ओके, तो हियर धीस इज अवर फर्स्ट एक्टिविटी। तो हूँ आशा राखू कि तमामने समझ पड़ी गई। મિત્રો જોઈશું હવે એક્ટિવિટી ટુ। એક્ટિવિટી પણ આ પ્રકારની જ છે। આ એક્ટિવિટીમાં તમને જે જે સાધનોની જરૂર પડશે એને હું સમજાવી દઉં છું, ખૂબ સરળ છે, આવડી જાય એવું જ છે। એક્ટિવિટી ટુ, હોમ મેડ હાઉસ ફ્લાય હની બી ટ્રેપ। મોસ્કેટોઝ એન્ડ ફ્લાઇઝ આર નેસ્ટી પેસ્ટ, મચ્છરો અને માખીઓ એ ઉપદ્રવી જીવજંતુઓ છે। ધે સ્પ્રેડ મેલેરિયા, કોલેરા એન્ડ ટાઇફોઇડ। આ જીવજંતુઓ જે છે એ મેલેરિયા, કોલેરા અને ટાઇફોઇડ જેવા રોગો ફેલાવે છે। વી હેવ અ સ્વેમ્સ ઓફ ફ્લાઇઝ, ફ્લીઝ એન્ડ મોસ્કીટોઝ ઇન મોન્સૂન એન્ડ વિન્ટર। મિત્રો, ચોમાસામાં અને શિયાળામાં આપણી આસપાસ માખીઓ અને મચ્છરોના ટોળે ટોળા રહેતા હોય છે। જનરલી શિયાળા કરતાં વધારે ઉનાળામાં માખીઓ હોય છે, વધારે મચ્છર પણ શિયાળામાં પણ જોવા મળે છે। મચ્છર તો હવે આઈ થિંક બધી સિઝનોમાં આપણને જોવા મળતા હોય, શિયાળામાં થોડું પ્રમાણ ઓછું હોય છે। વી ટ્રાય ટુ કિલ ધેમ, આપણે તેને મારવાનો પ્રયત્ન કરીએ છીએ, બટ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ કેચ અ ફ્લાય ઓર મોસ્કેટો। પરંતુ માખીઓ કે મચ્છરોને પકડવું એ ખૂબ જ મુશ્કેલ છે। તેથી સો વી બીકમ અ વિક્ટિમ્સ ઓફ ધેર બાઇટ્સ, તેથી આપણે તેના કરડવાના ભોગ બનીએ છીએ। વી એપ્લાય મેની ઇન્સેક્ટિસાઇડ્સ, આપણે ઘણી બધી જે ઇન્સેક્ટિસાઇડ્સ છે, એટલે કે ભાઈ પેસ્ટ જે દવાઓ છે, બરાબર છે, જંતુમુક્ત દવાઓ ઘણી બધી ઉપયોગ કરે છે। અહીં લખ્યું છે કે આપણે ઘણી બધી એવી દવાઓ લગાડીએ છીએ, ઇન્સેક્ટિસાઇડ્સ, જીવજંતુઓના વિરોધી જે દવાઓનો ઉપયોગ કરીએ છીએ, બટ દે આર નોટ મચ ઇફેક્ટિવ। જેમ કે આપણે જોઈએ તો મચ્છર મારવાની આપણે કેટલીક વિશિષ્ટ પ્રકારની અગરબત્તીઓ લાવતા હોય છે, ઘરની અંદર ઇલેક્ટ્રિક ઉપકરણો લગાવતા હોય છે, આ રેકેટ લાવતા હોઈએ છીએ, તો આ મચ્છરો મારવા માટે ઘણી બધી આપણા ઉપાય કરતા હોય છે, બરાબર છે, ઓડોમસ ઘસતા હોય છે, એ પણ વિથ ધીસ ઇઝ વન કાઇન્ડ ઓફ ઇન્સેક્ટિસાઇડ્સ। તો આ બધી વસ્તુઓનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ કેટલીક વાર ઇફેક્ટિવ રહેતી નથી, અને આપણને એનાથી બચાવવાના બદલે આપણને ઘણી વાર એની ગંધ માફક ના આવતી હોવાથી શરદી ને આંખમાં બળતરા થવીને ઘણી બધી મુશ્કેલીઓ બીજી વધારાની ઊભી થતી હોય છે મચ્છર કરતાં પણ। સો એ કેટલીક વાર અસરકારક રહેતી નથી। હિયર ઇઝ એન ઇઝી સોલ્યુશન, તો અહીંયા તમારા માટે બહુ સરળ સમાધાન છે મિત્રો। વી કેન પ્રિપેર અ ટ્રેપ ટુ કેચ એન્ડ કિલ ધ ફ્લાઇઝ એન્ડ મોસ્કીટોઝ। આપણે ઘરે જ માખીઓ અને મચ્છરોને પકડવા માટે અને મારવા માટે એનું એક ટ્રેપ પાંજરું બનાવી શકીએ છીએ। ઇટ ઇઝ સિમ્પલ ટ્રેપ, બહુ સરળ પાંજરું છે કે છે। જોઈએ એને બનાવવા માટે આપણે શું જરૂર પડશે। ટુ મેક ધીસ ટ્રેપ વી રિક્વાયર ધ ફોલોઈંગ થિંગ્સ, આ પાંજરું બનાવવા માટે આપણને નીચે આપેલી વસ્તુઓ જરૂર પડશે। એક, નંબર વન, એન એમ્પ્ટી પ્લાસ્ટિક બોટલ ઓફ વોટર। મિત્રો, નાના કદની એવી આ 500 મિલીની એવી આવે, બરાબર છે, તો એવી એક બોટલ લેવાની છે, ખાલી પ્લાસ્ટિકની બોટલ, અત્યારે હું લઈને બેઠો નથી। અ પેર ઓફ સીઝર, કાતર લેવાની છે, સેલો ટેપ લેવાનું છે, અથવા તો સ્ટેપલર પણ ચાલશે, ગમ ટેપ છે। ડિશ વોશિંગ લિક્વિડ એન્ડ વોટર, પાણી લેવાનું છે અને વાસણ ધોવાનું જે પ્રવાહી છે, વિમ બાર આવે છે કે બીજા ઘણા બધા ડિશ વોશિંગ લિક્વિડ આપણને મળતા હોય છે, તો આ પણ લેવાનું છે થોડું। પાંચમો નંબર છે ફૂડ આઇટમ, અને આપણે ફૂડ આઇટમ પણ એના માટે લેવાની છે। ફૂડ આઇટમમાં આપણે મિત્રો જોઈશું, પાંચમા નંબરે મિત્રો આપણે ફૂડ આઇટમમાં વેરી સ્મોલ પીસીસ ઓફ એપલ, સફરજનના નાના નાના ટુકડા, 5 ગ્રામ્સ ઓફ સુગર,
5 ગ્રામ જેટલી ખાંડ લઈશું, ફ્યુ ડ્રોપ્સ ઓફ લેમન જ્યુસ અને લીંબુ જે ટીપ્પા છે લીંબુનો શરબત, તો લીંબુનો રસ લઈશું આપણે થોડુંક. તો આ બધી મિક્સ કરી દેવાની, એપલ છે, ખાંડ છે, લેમન જ્યુસ છે. મિત્રો આપણને ખબર છે કે અમુક પ્રકારની એવી ફૂડ આઇટમ્સ છે, ચીકુ છે, કેરી છે, જે સ્વીટ વસ્તુઓ છે, આ બધી આ માખીઓને આકર્ષતી હોય છે, મચ્છરોને પણ આકર્ષતી હોય છે. કેટલીક વાર આપણી જે વાસણ ઘસવાની ચોકડી હોય તો એ જગ્યાએ ઘણીવાર આ પુષ્કળ પ્રમાણમાં જોવા મળતી હોય છે. આપણે આનાથી ચેતવાની જરૂર છે. કેવી રીતે બનાવશો ટ્રેપ જોઈશું, એની ઇન્સ્ટ્રક્શન ફોલો ધ ઇન્સ્ટ્રક્શન. નીચે આપેલી સૂચનાઓનું પાલન કરો. ફર્સ્ટ, ટેક અ પ્લાસ્ટિક બોટલ, કટ ઇટ ઇન ટુ પીસીસ એઝ શોન ઇન ધ પિક્ચર. અહીંયા ચિત્રમાં બતાવ્યું છે કે પ્લાસ્ટિકની બોટલ લો અને ચિત્રમાં દર્શાવ્યા મુજબ કાપો. એટલે કે જે આખી બોટલ છે આપણે એ ચિત્રમાં દેખાય છે, આપ જોઈ શકો છો કે આને આવી રીતે આટલી કાપવાની છે આ ચિત્રમાં બતાવ્યા મુજબ. એટલે કે એક આખો ભાગ છે, બરાબર છે, આખો જે બોટલ છે તો બોટલને અડધેથી નથી કાપવાની, પણ એનું જે નાળચા પ્રકારનું જે રહે છે ત્યાંથી આપણે કાપવાની છે. તો એને આવી રીતે ચિત્રમાં બતાવ્યા મુજબ કાપવાની છે. રિમૂવ ધ કેપ ફર્સ્ટ. બીજી સૂચના છે આપણા માટે કે એની જે કેપ છે, ઢાંકણું છે, એને દૂર કરો. ટર્ન ધ સ્મોલ પીસ અપસાઈડ ડાઉન. અને જે બોટલ જે કાપી છે એનો જે નાનો ભાગ છે અપસાઈડ ડાઉન, એટલે ઢાંકણું ખોલીને એને ઉપર ઊંધો મૂકી દો. પુટ ધ નેક પાર્ટ ઇન ટુ ધ બોટલ. ઊંધો વાળીને પછી નેક પાર્ટ, એટલે કે ગળાનો જે મતલબ જે ઢાંકણાનો જે ભાગ આવતો હતો, એને ઊંધો પેલા બોટલમાં મૂકી દેવાનો છે. એટલે બીજા નંબરના ચિત્ર જેવું બની જશે. આપ જોઈ શકો છો ઢાંકણું કાઢી લેવાનું છે એ ધ્યાન આપો. એટેચ ધ ટુ પાર્ટ્સ વિથ ધ સ્ટેપલ ઓર પીસ ઓફ ટેપ. એને સ્ટેપલર મારી દો અથવા તો કોઈ પટ્ટી મારી દો, એનાથી એટેચ કરી દેવાનું. ચાર નંબરમાં મિત્રો બતાવ્યું છે કે પુટ અથવા તો ડ્રોપ ધ ફૂડ એટ ધ બોટમ ઓફ ધ બોટલ. અને એની અંદર પુટ બોટલના જે તળિયે છે એ જે ખોરાકના જે કણો આપણે બતાવ્યા હતા, એપલ્સ છે, લીંબુનો રસ છે, કે ભાઈ ડિશવોશિંગ લિક્વિડ છે, વોટ એવર દે આર, તો એને આપણે દર્શાવ્યા મુજબ નાખી દેવાનું છે. ભરી દેવાનું નથી પણ એ ધ્યાન આપજો. અવર ડિવાઇસ ધ મોસ્કીટો ટેપ ઇઝ રેડી. આટલું તમે નાખી દો નીચે બોટમ તળિયે, એટલે આપણું જે આ ડિવાઇસ છે એ તૈયાર થઈ ગયું, રેડી. હેંગ ઇટ ઇન સાઇડ યોર હાઉસ ઓર રૂમ. તમારા ઘરની અંદરની બાજુએ અથવા તો તમારો જે ઓરડો છે એમાં તેને લટકાવી દો. તો આ ડિવાઇસ આપણું તૈયાર થઈ ગયું છે મિત્રો. હવે ઘરની અંદર લટકાવી દેવાનું છે. હવે તે કઈ રીતે કામ કરે છે આપણે જોઈએ. હાઉ ઇટ વર્ક્સ. સુગર વોટર, ડિશવોશિંગ લિક્વિડ એન્ડ અધર ફૂડ આઇટમ વિલ એટ્રેક્ટ ધ ફ્લાઈઝ. ખાંડનું પાણી, વાસણ ધોવાનું પ્રવાહી અને બીજી કેટલીક ફૂડ આઇટમ્સ જે છે એ આ મધમાખીઓને આકર્ષશે, અને માખીઓ અને મચ્છરોને આકર્ષશે. ધે વિલ એન્ટર ધ ટ્રેપ. અંદર એમને જે સુગંધ મળશે કે જે કંઈ પણ જોવા મળશે, મતલબ ધે વિલ એટ્રેક્ટ, તો એને ખાવા માટે પ્રેરાશે અને એ જે ટ્રેપ બનાવ્યું છે એની અંદર જવાનો પ્રયત્ન કરશે. હવે શું થશે કે જે એનો નેક પાર્ટ તો નીચે છે અને બ્રોડ પાર્ટ અપ અપ છે, એટલે એ બહુ સરળતાથી અંદર જઈ શકશે. એટલે ધે વિલ એન્ટર ધ ટ્રેપ. તેઓ ટ્રેપમાં જશે. ધે વિલ ફોલ ઇન ટુ ધ લિક્વિડ. અને આ માખીઓ છે અથવા મચ્છર છે એ લિક્વિડ પ્રવાહીમાં પડી જશે. ધેર વિંગ્સ વિલ બી વેટ. અને તેમની પાંખો જે છે એ ભીંજાઈ જશે. દે વિલ નોટ બી એબલ ટુ ફ્લાય બેક. અને તે પાછા ઉડી શકવા સક્ષમ થશે નહીં. જ્યારે આ મચ્છર કે માખી અંદર જતી રહેશે અને બહુ જ ઓછું પ્રમાણ હોવાથી અને જે અંદર ફૂડ આઇટમ જે છે એ બધું જે છે અને પાણી જે ભરેલું છે, તો જેવી મધમાખી અંદર જશે એટલે એને જે ઉડવા માટે જે બ્રોડ સ્પેસીસ જોઈએ એ સ્પેસ એને મળતો નથી, એટલે એ શું થશે, એ ગમે ત્યાં ગમે ત્યાં અડીને એની પાંખો ભીજાઈ જશે અને પછી છેવટે તે અંદર બેસી જશે અને મરી જશે. ધે વિલ નોટ એબલ ટુ ફ્લાય બેક. પાછી ઉડી શકશે નહીં. નોંધ અહીંયા આપી છે. ધ ડિસ્ટન્સ બિટવીન ધ અપસાઇડ ડાઉન નેક એન્ડ ધ લિક્વિડ એટ ધ બોટમ શુડ નોટ બી મોર દેન 2 સેન્ટીમીટર. સૂચના આપી છે કે ભાઈ અપસાઇડ ડાઉન નેક એટલે કે જે અંદર નાનો ભાગ જે ઢાંકણાનો અંદર આપણે રાખ્યો છે બોટલમાં,
તો એનો જે ભાગ છે એ 2 સેન્ટીમીટરથી વધારે હોવો જોઈએ નહીં, એટલે કે જે અહીંયા તળિયેથી 2 સેન્ટીમીટર કરતાં વધારે નહીં રાખવાનું, બરાબર છે? એ પ્રમાણે આપણે કાપવાનું છે, બહુ વધારે સ્પેસ પણ આપવાની નથી, નહીં તો એ પછી પાછા એ લોકો ખૂબ હોશિયાર હોય છે, જનરલી આપણા હાથે એટલા જલ્દી મરતા નથી, બરાબર છે? તો આપણે આ આટલું ધ્યાન રાખવાનું, બહુ વેરી ઇઝી ફોર્મ્યુલા અહીંયા આપી છે તમને માખીઓ મચ્છરોથી બચવા માટે. મિત્રો, આશા રાખો કે તમને આ વિડીયો પસંદ પડ્યો હશે. અમારી ભાષા, મતલબ અમારો જે આ લેશન છે એ પણ આપને સમજણ પડી હશે. આશા રાખો કે 2-3 વાર જોઈ લેશો, આપને ખૂબ સમજ પડશે. થેન્ક યુ, જોવા માટે ખૂબ ખૂબ આભાર. આવજો.